Hello everyone, how are you all? Thanks a lot to like, share and subscribe my YouTube channel અંબિકા એજ્યુકેશન. ફ્રેન્ડ્સ, આગળના વિડીયોમાં આપણે ટાઈપ્સ ઓફ સેન્ટેન્સીસનો અભ્યાસ કર્યો. આજના વિડીયોમાં આપણે નેગેટિવ સેન્ટેન્સીસનો અભ્યાસ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે આગળ જોયું એ પ્રમાણે સ્ટેટમેન્ટ્સમાં વાક્યના બે પ્રકાર આપણે જોયા, જેની અંદર સમાવેશ થાય છે એફર્મેટિવ એટલે કે હકારાત્મક અને નેગેટિવ એટલે કે નકારાત્મક. જેમાં આજે આપણે નેગેટિવ સેન્ટેન્સીસનો અભ્યાસ કરીશું. નેગેટિવ સેન્ટેન્સીસ એટલે કે નકારાત્મક વાક્ય. નકારાત્મક વાક્ય માટે સહાયકારક ક્રિયાઓ કે જેને સહાયકારક ક્રિયાપદ કહેવામાં આવે છે તે જે આ પ્રમાણે છે: કેન, ડુ, ડીડ, એમ, ઇઝ, આર વગેરેની પાછળ નોટ લગાવી દેવામાં આવે છે. જે સહાયકારક ક્રિયાપદો છે એની પાછળ નોટ લગાડવામાં આવે છે જેથી તે નકારાત્મક વાક્યમાં રૂપાંતર પામે છે. સહાયકારક ક્રિયાઓ લગભગ મુખ્યત્વે ક્રિયાઓ સાથે આવે છે કે જે મુખ્ય ક્રિયાપદ છે એની સાથે સહાયકારક ક્રિયાપદ આવે છે, જેની સંખ્યા 24 છે, જે આ પ્રમાણે છે. તો ફ્રેન્ડ્સ, આ વસ્તુની અંદર જે કોઈ પણ સહાયકારક ક્રિયાપદો છે જે મુખ્ય ક્રિયાપદની સાથે આવે છે તો એની સંખ્યા અને એના વિશેની માહિતી છે જે આપણને આપી છે. અને સાથે સાથે પ્રેઝન્ટ ટેન્સમાં એનું ક્યુ રૂપ છે અને પાસ્ટ ટેન્સમાં જો કોઈ પણ વાક્ય છે એ ફેરવવાનું આવે છે તો એમાં ક્યુ રૂપ છે એ બંને વિશે આપણને આપેલું છે. તો ફ્રેન્ડ્સ, એમિસ છે તો એનું થશે વોઝ, આરનું થશે વેર, હેવ અથવા હેઝ હશે તો બંનેનું થશે હેડ. ડુ કે ડઝ હશે તો એનું થશે ડીડ, કેન તો કે કુડ, મેનું માઇટ. મસ્ટ અને નીડનું કોઈ પાસ્ટ ટેન્સનું રૂપ નથી, મસ્ટ અને નીડ જ રહે છે. વિલનું વુડ થશે, શેલનું શુડ, ઓટ, ડેર અને યુઝડ ટુ તેનું છે એ સેમ રૂપ એ જ રહેશે. ઉપર મુજબ સહાયકારક ક્રિયાઓ સાથે નોટ લગાડીને નકારાત્મક વાક્ય બને છે, જેના એક્ઝામ્પલ્સ આપણે જોઈશું. ધ બસ ઇઝ નોટ કમિંગ નાઉ. બસ હવે આવી રહી નથી. યુ કાન્ટ સ્ટે હિયર. તમે અહીં રોકાઈ શકશો નહીં. આઈ ડોન્ટ નો યુ. હું તમને ઓળખતો નથી. આઈ ડોન્ટ હેવ પેટ્સ. મારી પાસે પાલતુ પ્રાણી નથી. ડોન્ટ ટીઝ ધ ગર્લ. છોકરીઓને સતાવો નહીં. આઈ ડોન્ટ હેવ એન એલ્ડર બ્રધર. મારી મોટો ભાઈ નથી. હી ડેરન્ટ ટુ કમ હિયર. તેને અહીં આવવાનું સાહસ નથી. ડેરન્ટ છે એમાં ડેર નોટનું શોર્ટ ફોર્મ લીધેલું છે ડેરન્ટ. હેવન્ટ યુ બુક ધ ટિકિટ્સ ઓફ ટ્રેન. શું હજુ સુધી તે ટ્રેનની ટિકિટ બુક કરાવી નથી? ઇટ ડઝન્ટ નીડ યોર સિમ્પથી. તેને તારી સહાનુભૂતિની જરૂર નથી. નેશન્સ આરન્ટ બિલ્ટ ઇન અ ડે. એટલે કે રાષ્ટ્ર એક દિવસમાં બનતું નથી. યુ હેવન્ટ રીડ મહાત્મા ગાંધીઝ બુક. તમે મહાત્મા ગાંધીના પુસ્તકો વાંચ્યા નથી. યુ શુડન્ટ ડુ હેવ ડન ઇટ. તમારે આમ કરવું જોઈએ નહીં. આઈ ડોન્ટ ટેક ટી. હું ચા પીતો નથી. યુ મે નોટ લીવ નાવ. તમારે અત્યારે જવું જોઈએ નહીં. યુ ought not to tell them. તમારે તેને તેમ કહેવું જોઈએ નહીં. Friends, if you like my videos, please like, share and subscribe my videos.